नमस्कार विद्यार्थी मित्रों, हेल्थी एजुकेशन यूट्यूब चैनल में स्वागत है आपनों। विद्यार्थी मित्रों, आज ना वीडियो में आप बात करीशू धोरण 5 विषय पर्यावरण 1 થી 5 पाठना स्वाध्याय पोथीना सॉल्यूशन विषय। विद्यार्थी मित्रों, जो तमे दरेक विषयना सॉल्यूशन मेळवा मांगता हो तो आज हेल्थी एजुकेशन यूट्यूब चैनल ने सब्सक्राइब कर लो, जेथी तमाम सॉल्यूशन तमने मळता रहेशे। अहीं पहला पाठनो पहलो प्रश्न है विद्यार्थी मित्रों के कया प्राणीओना कान तमारा करता नाना छे, तो आपणे अहीं एक लख्युं छे उंदर। तो तमारे बीजा प्राणीओ एवा शोधवाना छे अने एना नाम लखवाना छे कि कया प्राणीओना कान तमारा करता नाना छे। बीजो प्रश्न छे कया प्राणीओना कान तमारा करता मोटा छे, तो कूतरो, गाय, भैंस, हाथी, ऊंट, बकरी, बड़द। जेना कान देखाता न होय तेवा प्राणीना नाम लखो, काबर, चकली, पोपट, कोयल, कागड़ो। कया कया प्राणियों ने सांभरवाने क्षमता खूब सारी होय छे, तो वाघ अने कूतरा ने सांभरवाने शक्ति खूब सारी होय छे। कया कया प्राणियों दूरनी वस्तु सरळताथी जोई शके, तो रेशमनो कीड़ो, बिलाड़ी, बाज, समड़ी अने गीज। कया प्राणियों गंध पारखवाने क्षमता तीव्र होय छे, तो कूतरा अने कीड़ी ने गंध पारखवाने शक्ति खूब तीव्र होय छे। तमे जोया वगर फक्त गंधथी ज पारखी शको तेवा वस्तुना नाम लखो, तो विद्यार्थी मित्रों तमे कई कई वस्तु आँखों बंद करीने ओळखी शको? जलेबी, गोटा, खमण, पेड़ा, समोसा के बीजी कोई वानगी, एना नाम तमारे लखवाना छे। जारे कोई कुदरती घटना बनवानी होय अने शिकारी प्राणी आवेल होय त्यारे अमुक प्राणीओना वर्तनमां फेरफार जोवा मळे छे, तो आवुं कया कया प्राणीओमां जोवा मळे छे? तो कूतरो, गाय, पंखीઓ અને ઘોડા હોય એ આવું કરતા હોય છે। અહીંયા મિત્રો એક પ્રશ્ન છે કે કૂતરો રાત્રે કેમ રડે છે? तमारा वडीलो पासे थी माहिती मेळवीने लखो, तो विद्यार्थी मित्रों तमारा वडीलो पासे तमारे जाणवानुं छे कि कूतराना रड़वा विषय शुं कहे छे। तो मित्रों अहीं आपणे एनुं साचुं कारण लख्युं छे कि कूतराना रड़वानो अवाज करी पोताना साथी कूतराने संदेशा पहोंचाडतो होय छे। दरेक कूतरा खास प्रकारना अवाजथी रड़े छे, जेथी तेनी जाणकारी तेमना साथी सुधी पहोंचे छे। ज्यारे ते एकला पड़े त्यारे पण रड़े छे अने रड़ीने पोताने विडाने व्यक्त करता होय छे। बीजो प्रश्न छे चित्र ओळखो अने तेनो विशेषता लखो, तो कीड़ी छे, कीड़ीमां सूंघवानी शक्ति सारी होय छे। बीजो चित्र छे विद्यार्थी मित्रों कूतरो कूतराने सूंघवानी शक्ति खूब ज तीव्र होय छे। पछी छे बड़द, तो बड़द ए पोताना मालिकने वफादार रहे छे अने खेती काममां खूब ज उपयोगी छे। पछी छे विद्यार्थी मित्रों वाघ, तो वाघने सांभरवानी शक्ति बधा ज प्राणीओ करता तेज छे, ते बे जुदा जुदा अवाज एक साथे ओळखी शके छे। पछी छे विद्यार्थी मित्रों मधमाखी, तो मधमाखी हमेशा समूहनी अंदर ज रहे छे। बाज, तो बाज शिकारी प्राणी छे अने ते 800 મીટરથી પોતાનો ખોરાક જોઈ શકે છે। અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલો છે સાપ, તો સાપ પોતાના ફેન વડે ઝેર લોકોને દૂર રાખે છે, તેના દાંતમાં ઝેર હોય છે। તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે બીજા પાઠનું સોલ્યુશન જોઈશું, સાપ અને મદારી। તમે સાપ કે નાગને જોયો છે? ક્યાં જોયો છે તેની અંદાજિત લંબાઈ લખો ફૂટમાં। हाँ, जो तमे ज्या जोयो होय त्यां लखवानुं। दाखला तरीके मैं खेतरमां जोयो छे, तमे क्यां जोयो छे? खेतरमां, घरमां, रस्ता उपर के गाममां। ते क्यां रहे छे? तो ते 2 ફૂટથી પણ વધારે હતો। મિત્રો સાપ ખોરાક કેવી રીતના લે છે? તો સાપ પોતાનો ખોરાક છે આખો આખો ઘરી જાય છે। પછી છે સાપને કેટલા દાંત હોય છે? તો સાપને 2 દાંત હોય છે। સાપ કેવી રીતે અવાજ સાંભળે છે? તો સાપ ધ્રુજારીથી અવાજ સાંભળે છે। સાપને ખેડૂતનો મિત્ર કહેવાય છે? તો સાપ ખેતરમાં રહેલા જીવાતને ઉંદરને પોતાના ખોરાક તરીકે લે છે, જે ખેડૂતો માટે ખૂબ જ સારી બાબત છે, તેથી તે ખેડૂતનો મિત્ર કહેવાય છે। કયા કયા પ્રાણીઓ ઉપરોક્ત ઉપયોગ મનોરંજન માટે કરવામાં આવતો હશે? તો સાપ, હા, વાઘ, સિંહ, કૂતરો, હાથી, ઘોડો અને વાંદરાનો। તમે કયા કયા પ્રાણીઓના ખેલ જોયા છે? તો તમે જે જે પ્રાણીઓના ખેલ જોયા હોય એના તમારે નામ લખવાના છે। સર્કસમાં કે અન્ય જગ્યાએ ઉપયોગમાં લેવાતા હોય તેવા પ્રાણીઓને કેવી તકલીફો પડતી હશે? તો વિદ્યાર્થી મિત્રો તેમને પિંજરામાં રહેવું પડતું હશે, તે પોતાની જાતે ફરી શકતા નથી। રિંગ માસ્ટર જ્યારે ભોજન આપે ત્યારે જ ખાવું પડે છે। રિંગ માસ્ટરનું ના કહ્યું કરે તો તે ચાબુકથી મારે છે, તેમની ઈચ્છા વિરુદ્ધ કામ થતું હોય છે। તમને કોઈ પ્રાણીઓ ખેલ કરાવે જો તેવી તકલીફ તમને પડે તો વિચારીને લખો, તો આપણને બહાર મુક્ત ફરવા ના મળે, આપણને કામ ન કરવું હોય તો એ પણ કરવું પડે, ક્યારેક આપણને માર ખાવી પડે, યોગ્ય સમયે જમવાનું ન મળે અને પિંજરા કે ઘરમાં પુરાઈ રહેવું પડે। અહીંયા વિદ્યાર્થી મિત્રો જોડણી જોડવાની છે, ખેડૂત તો બળદ, કુંભાર તો ગધેડું, પશુપાલક તો બકરા અને મદારી તો સાપ। અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે કોષ્ટક ઉપયોગ
पूर्ण करवानो छे। अहींया मित्रों तमारे पशु पंखीनो छे उपयोग लखवानो छे। पहेलो छे तो गाय तो दूध आपे छे, वाछरडू आपे छे घेटा तो ऊन आपे छे, तेनो घी औषधमां वपराय छे। ऊंट भारवाहक माटे उपयोगी छे, तेनो दूध दवा माटे वपराय छे। घोड़ो तो घोड़ो भारवाहक माटे उपयोगी छे, सवारी माटे उपयोगी छे। बળદ ખેતી માટે ઉપયોગી છે અને હાથી વજનદાર વસ્તુ ઉપાડવા માટે ઉપયોગી છે। મિત્રો આપણે હવે જોશું પાઠ 3 નું સોલ્યુશન સ્વાદથી પાચન સુધી। અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉપર જુદા જુદા વસ્તુઓના નામ આપેલા છે એને આપણે સ્વાદ મુજબ વિભાજન કરવાના છે। તો ગર્યો તો ગોર આવશે, મધ ખાંડ, ખાડામાં મીઠું આવશે, સંચર આવશે, કાંટામાં લીંબુ, કાચી કેરી, ટામેટા, મરચું, તીખું, આદુ અને મરી, હળદરમાં તો તુરામાં હળદર, રાઈ અને મગ, કડવામાં આવશે મેથી અને કારેલા। તો આ રીતના મિત્રો અહીંયા જો કોઈ રહી ગયું હોય તો તે તમે રીતે લખી શકો છો। તમને ભૂખ લાગે ત્યારે તમે કેવું અનુભવો છો? તો ઘણાને માથું દુખે, ચક્કર આવે, ક્યારેક ગુસ્સો આવે, ક્યારેક રડવું આવે અને ક્યારેક અશક્તિ। તો આમાંથી વિદ્યાર્થી તમને કયું લાગે છે તમારે લખવાનું છે? તમને શું ગાવું ગમે? જલેબી, ફાફડા, પેંડા, સમોસા, ભાખરી, દાબેલી, કચોરી કે બદામ, જે તમને ભાવતું હોય એનું નામ લખવાનું છે। તમારા ઘરમાં વપરાતા શાકભાજીના નામ લખો તો તમારા ગામ ઘરની અંદર જે જે શાકભાજી વપરાય એના નામ તમારે લખવાના છે। પછી વિદ્યાર્થી મિત્રો તમે કયા કયા ફળ ખાઓ છો? કેરી, મોસંબી, જાંબુ, બોર, સફરજન, દાડમ, ચીકુ, તો જે ફળ તમે ખાતા હોય એના નામ લખી દેવાના। મિત્રો તમે કયા કયા કઠોળ ખાઓ છો? ચણા, મગ, અડદ, તુવેર, તો આમાંથી જે ખાતા હોય એ લખવાનું છે। તમે કયા કયા પ્રકારના અનાજ ખાઓ છો? ઘઉં, બાજરી, ચોખા કે જુવાર, તો તમને જે ખાતા હોય એ લખવાનું છે। હવે અહીંયા છે તમારા ઘરમાં અનાજ કઈ રીતે વપરાય છે તમારે લખવાનું છે। જેમ કે ઘઉં, બાજરીને મકાઈ તો દળીને ખાઈએ, તો ચણા તો બાફીને, શેકીને અને દળીને, મગ છે તો દળીને અને પલાળીને ખવાય છે। આપણને શક્તિ મળે તે માટે કેવો ખોરાક ખાવો જોઈએ? તો સારો અને પૌષ્ટિક ખોરાક ખાવા જોઈએ, દૂધ પીવું જોઈએ, ફળો ખાવા જોઈએ। લીલા શાકભાજી અને ફળો ખાવાથી શું ફાયદો થાય છે? તો કાર્બોદિત, પ્રોટીન મળે છે, શરીરમાં તાકાત આવે છે અને લોહી શુદ્ધ બને છે અને વધારે બને છે। શરીરના વિકાસ માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો પ્રોટીન, કાર્બોદિતયુક્ત અને કેલ્શિયમ, તો એના માટે તમારે વિદ્યાર્થી મિત્રો મગ છે, મઠ છે, ચણા છે જેવા કઠોળ ખાવા જોઈએ અને ફળો ખાવા જોઈએ। અહીંયા વિદ્યાર્થી મિત્રો એક આકૃતિ આપી છે પાચનતંત્રની, એના તમારે અવયવોના નામ લખવાના છે। તો આ મુખ છે, આ અન્નનળી છે, આ મોટું આંતરડું છે, આ જઠર છે અને આ વિદ્યાર્થી મિત્રો નાનું આંતરડું છે। તો આવી રીતના તમારે લખી દેવાનું છે। હવે વિદ્યાર્થી મિત્રો છે કોઈ એવા ફળ કે અનાજના નામ લખો કે જેનો ઉપયોગ તમારા ગામ કે શહેરમાં ઉગાડવામાં ના આવતું હોય। તો આપણા વિસ્તારમાં સફરજન ઉગતા નથી, સ્ટ્રોબેરી નથી થતી, જવ નહીં થતા, અનાનસ, નાશપતી અને મોસંબી। તમારા રસોડામાં કયા કયા મસાલાનો ઉપયોગ રસોઈ બનાવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો એની યાદી તમારે બનાવવાની છે। તો મરચું, હળદર, મેથી, મરી, તજ, લવિંગ, લીંબુના ફૂલ, બાંધી, આના સિવાય વિદ્યાર્થી મિત્રો તમે તમારા ઘરે પૂછીને પણ લખી શકો છો। અહીંયા રસોડાના વિવિધ પદાર્થોની યાદી બનાવી છે અને તેનો ઉપયોગ લખ્યો છે। તો પહેલું છે વિદ્યાર્થી મિત્રો હળદર, તો એનો રંગ કેવો છે? પીળો, તે કેવી છે? સોરી તુરો છે, રસોઈમાં વાગેલા ઘા ઉપર લગાડવામાં આવે છે, ગંધ છે ના। તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જે આપેલું છે એ તમારે એની અંદર લખી દેવાનું છે। અહીંયા આપણે મેથી, તજ, લવિંગ, મીઠું, હિંગ, ગોર અને ખાંડ, તેમના રંગ, તેમનો સ્વાદ અને તેમનો ઉપયોગ અને તેનો ગંધ આવે છે એની વિગત આપણે અહીંયા લખેલી છે। હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જીભના જુદા જુદા વિભાગો છે તેમાં કયા કયા સ્વાદ અનુભવાય તે લખવાનો છે। આ વિભાગ છે ત્યાં કડવો રસ અનુભવાય, આ છે મિત્રો ત્યાં ખાટો રસ, આ જે છે ત્યાં મિત્રો ખારો રસ અને આ જે વચ્ચેનો ભાગ છે ત્યાં તુરો રસ અને નીચેનો ભાગ છે ત્યાં આપણે ખરો રંગ ચાખીએ છીએ। તો ત્રીજા પાઠનું સોલ્યુશન પૂર્ણ થાય છે। ચોથા પાઠનું આપણે સોલ્યુશન જોઈએ વિદ્યાર્થી મિત્રો કેરીઓ બારે માસ પાઠ તમે વ્યવસ્થિત ભણ્યા હશો તો તમને બધું આવડી જશે। તમે આજે શું જમ્યા તે તમારે લખવાનું છે, જે ખાધું હોય તે લખી દેવાનું, ગઈકાલે શું જન્મ્યા એ તમારે લખવાનું છે, ગઈકાલે તમે જે વધેલું ભોજન આજે જમવા પીરસાય તો તમને કેવો અનુભવ થાય, ખરાબ અનુભવ, તમે વાસી ખોરાક શા માટે નથી ખાતા તેનાથી બીમાર પડે, તમને આ ખોરાક વાસી છે કે બગડી જોઈએ તેવી કેવી રીતના ખબર પડે, તો તેના દેખાવ પરથી અને તેના સ્વાદ ઉપરથી। તમારા ઘરમાં કોઈ પણ એક ખાઈ શકાય તેવા વસ્તુના પેકેટ લેવાનું છે વિદ્યાર્થી મિત્રો, જેમ કે તમે કોઈ પડીકું ખાતા હોય તો એની ઉપર મિત્રો જોવાનું છે અને એના ઉપર તમે તમારા વડીલની મદદ પણ લઈ શકો છો। તેવા બે નિશાનો છે લાલ અને લીલા, તો લીલું નિશાન છે શાકાહારી વસ્તુનું છે અને લાલ નિશાન છે માંસાહારી વસ્તુનું છે।
कई खाद्य वस्तुनो पैकेज छे, तो मैं अहीं ममरानु लीधुं हतुं, अहीं एनी तारीख आपेली छे। तमे पण तमारो पैकेज छे विद्यार्थी मित्रों लई अने तेना उपर तारीख लखी शको छो। पछी केटला समय सुधी खाई शकाय, तो मैं ममरानु पैकेज लीधुं हतुं, एक मास सुधी खाई शकाय छे। ममरानु वजन मारे केटलुं हतुं तो 100 ग्राम, तमे तमारा पड़ीकानुं वजन लखी शको छो। पैकेट उपर नीचे लीटीओना समूह लखे छे एने अंकोने शुं कहेवाय, तो एने रोमन अंक अने बारकोड स्टीकर पण कहेवामां आवे छे। હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલા બોક્સની અંદર ખાદ્ય પદાર્થો આપેલા છે, તેનું તમારે નીચે મુજબ વર્ગીકરણ કરવાનું છે। કયું ભોજન આજે જ ખાઈ શકાય તો એનું વર્ગીકરણ, કયું ભોજન કાલે ખાઈ શકાય અને કયું ભોજન એક મહિના સુધી ખાઈએ તો ચાલે। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે આટલા ભોજન લખ્યા છે, બાકી વધેલા ભોજન તમે તમારી જાતે ઘરે પૂછીને લખી શકો છો। તો આજે જ ખાવું હોય એવું મિત્રો બટાકા, દાળ ભાત, નૂડલ્સ, દહીંવડા, ખીચડી, શાક અને લીંબુ શરબત એક દિવસમાં પૂરું કરી દેવાનું। અહીંયા પછી લખ્યું છે કે બીજા દિવસે કયું ભોજન ખાઈ શકાય, તો સુખડી, પૂરી, છાશ, ચટણી, ચેવડો અને ચવાણું। એક મહિના સુધી વિદ્યાર્થી મિત્રો શું શું ખાઈ શકાય, તો કેરીનો અથાણો, મમરા, પાપડ, પોપકોર્ન, કેરા વેફર અને ગોળ પાપડી। હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલો છે એક પ્રયોગ છે મિત્રો, એ તમારે અહીંયા કરવાનો છે। તમે વાટકીમાં દાળ શાક ભર્યું હોય ત્યારે કેવું હતું, તો ગરમ દાળ અને શાકની સુગંધ કેવી આવતી, તો તાજી અને સરસ આવતી। સાંજે કેવું થઈ જાય, ઠંડુ, તેને ગંધ કેવી આવે, બદલાઈ જાય। બીજે દિવસે દાળ ભાત શાક કેવું હોય, ઠંડુ અને એકદમ શીતળ હોય, તેની ગંધ કેવી આવે, તો વાસ અને બગડેલી વાસ આવતી હોય તેવી ખાટી ગંધ આવે। બીજે સાંજે તે કેવું દેખાતું, તેનો રંગ બનાવેલ દાળ ભાત કરતાં અલગ જ હોય છે, ઘણી વખત કારાશ પણ પડી જતી હોય છે। આ દાળ ભાત ખાઈ શકાય ના ખાઈ શકાય વિદ્યાર્થી મિત્રો? પાંચમો છે, તમારા વડીલોને પૂછીને જવાબ લખવાનો છે। કયા કયા અથાણા બને, તો આ બધાના અથાણા બની શકે છે, તમારા ઘરમાં શાના અથાણા બને છે એમાંથી તમારે અહીંયા લખવાનું છે। અથાણા તમારા ઘરમાં શામાં ભરે છે, કાચની બની, ચિનાઈ માટીમાં કે બીજા કોઈ વસ્તુમાં એ લખવાનું છે। અથાણાની જેવી બીજી જ વસ્તુ તમારા ઘરે આખું વર્ષ માટે ખાવા બનાવવામાં આવે છે, તો બટાકાની કાતરી, ચોખાના પાપડ, હારેવા, ઘઉંના ખાખરા અને અડદના પાપડ। તમારી મમ્મી દાદી અથાણું કોના બને પાસેથી બનાવતા શીખી, દાદી પાસેથી, તમારા દાદા પાસેથી કે કોઈ જગ્યાએ શીખવાડતા હોય ત્યાંથી, એ તમારે લખવાનું છે। તમારે ઘરે કાચી કેરી અને પાકી કેરીમાંથી શું શું બને છે તે લખવાનું છે, તો કાચી કેરીમાંથી અથાણું બને, છૂંદો બને અને તેનું શાક બને, પાકી કેરીમાંથી તેનો રસ બને અને કેરીના પાપડ પણ બને છે, જો બનાવ્યા હોય તો લખવાનું છે। હવે અહીંયા મિત્રો એક વસ્તુ લખેલી છે કે અથાણું, ચટણી, કાતરી, વેફર એમાંથી કોઈ પણ એકની રીત તમારે અહીંયા લખવાની છે, તમને જે ભાવથી હોય તે। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે વેફર લખી છે કે વેફર કઈ રીતના બનાવાય, તો વેફર બનાવવા માટે બટાકા, સંચર મીઠું, તપેલું, વેફર મશીન અને ચપ્પાની જરૂર પડતી હોય છે। તો સૌપ્રથમ બટાકાની છાલને ઉપરથી સામાન્ય છોલી નાખો, ત્યારબાદ તેને મશીન વડે અથવા ચપ્પા વડે નાની નાની ચીર કરી દો। બટાકા બધા બટાકા જ્યારે તૈયાર થઈ જાય ત્યાર પછી તેને ચૂલા પર મૂકેલા ગરમ પાણીમાં સંચર મીઠું નાખ્યા બાદ તેમાં નાખી દો। જ્યારે બટાકા બફાઈ જાય ત્યારે તેને પાણીમાંથી બહાર કાઢી ખાટલા ઉપર કાપડ નાખીને તડકામાં સૂકવવા મૂકી દો। જ્યારે સુકાઈ જાય ત્યારે તેને ડબ્બામાં ભરી લેવાના છે। તો પ્રશ્ન સાતમો છે, એવી સામગ્રી લખો કે જે રાંધવામાં પાણીનો ઉપયોગ થાય, તો દાળ ભાત શાક, રીંગણનું શાક, બીજા ઘણા બધા શાકમાં પાણીનો ઉપયોગ થાય, ઇડલી, ખમણ, આ બાફા માટે પાણીનો ઉપયોગ થાય, દાળ ઢોકળી, શીરો, લાપસી, રોટલી, ઢોંસા, ગોટા, બધામાં મિત્રો પાણીનો ઉપયોગ થાય છે। બીજા કોઈ હોય તો તમે અહીંયા યાદ કરીને લખી શકો છો। રાંધવામાં પાણીનો ઉપયોગ ના થતો હોય એવું ગાજરનો હલવો, દૂધની બનાવટો, દૂધીનો હલવો, બટાકા, પૌવા, દૂધપાક, ખીર, આ બધામાં પાણીનો ઉપયોગ થતો નથી। લાંબા સમય સુધી સાચવી શકાય તેવી ખાદ્ય સામગ્રી, કેરીનો અથાણો, પાપડ, વેફર, કાતરી અને હારેવા, ઝડપથી બગડી જાય તેવી ખાદ્ય સામગ્રી, દાળ ભાત, બટાકાનું શાક, બધા શાક અને રાંધેલો ખોરાક। અમુક ખોરાક ઝડપથી બગડી જાય છે ત્યારે અમુક ખોરાક લાંબા સમય સુધી સાચવી શકાય, આવું કેમ? તો રાંધવામાં આવેલા તમામ ખોરાક ઝડપથી બગડી જાય, જ્યારે તરેલો ખોરાક લાંબા સમય સુધી સાચવી શકાય છે। રાંધેલા ખોરાકની અંદર જુદા જુદા મસાલા હોય છે તેથી ઝડપથી બગડી જાય છે। હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જુદી જુદી વસ્તુ આપેલી છે, તેને તમે સાચવવા માટે શું કરશો એ લખવાનું છે। અથાણો, તો તેને કાચની બરણીમાં ભરીએ છીએ, શાકભાજી તો ફ્રીજમાં સાચવીને મૂકીએ છીએ। પછી છે મિત્રો મેથી, તો મેથીને આપણે સૂકવીને કાચની બરણીમાં ભરી દઈએ તો લાંબા સમય સુધી સચવાઈ રહે છે। અનાજ, તો લીમડાના પાન મૂકી ભરી દઈએ છીએ। પાપડ પેકિંગમાં મૂકીએ છીએ, વેફર ડબ્બામાં પેકિંગ કરીએ છીએ। બદામ, કાજુ, તો કાચની બરણીમાં ભરીએ છીએ। ફળો, તો ખુલ્લામાં ટોકરીમાં સાફ કરીને મૂકીએ છીએ અને મમરા વઘારીને ડબ્બામાં મમરા પેકિંગ કરીએ છીએ। તો અહીંયા મિત્રો ચોથા પાઠનું પણ સોલ્યુશન
पूर्ण थाय छे। हवे पांचवा पाठ जोशुं, बीज बीज अने बीज। अहींया मित्रों एक आकृति आपी छे, तेने जोईने तमारे त्रणे त्रण परिस्थितिमां लखवानुं छे। तो प्रथम परिस्थितिमां अनाज बीजने सूर्यप्रकाश मळे छे परंतु पाणी अने खोराक मळतुं नथी, एटले के एने हवा मळे छे। बीजी परिस्थितिमां बीजने हवा पाणी अने खोराक मळे छे तेथी तेनो योग्ય विकास थशे। तीजी परिस्थितिमां बीजने खाली पाणी ज मळे छे, तेने खोराक मळतो नथी के हवा पण मळती नथी। હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો જુદી જુદી વસ્તુ આપેલી છે, ક્યાંથી આવી તમારે ચોરસ ખાનામાં લખવાનું છે। જેમ કે ભારતમાં કયા પ્રદેશમાંથી આવેલા છે મરચા, તો બીજો નંબર છે દક્ષિણ અમેરિકાથી, તો તમારે અહીંયા ખાનામાં બે નંબર લખવાનું છે। ભીંડા ભારતમાં કયા દેશમાંથી આવ્યા છે, તો આફ્રિકામાંથી। યુરોપમાંથી કઈ વસ્તુ ભારતમાં આવેલી છે, બટાકા। નીચેનામાંથી ભારત આસામના પ્રદેશનું શું છે, તો વિદ્યાર્થી મિત્રો ચા। સોયાબીનનું મૂળ વતન કયું છે, તો છે મિત્રો ચીન। હવે અહીંયા મિત્રો ભારતીય બીજ અને પરદેશી બીજ આપણા પાઠમાં આવ્યા છે એ આપણે લખવાના છે। તો અહીં આપણે પહેલાં ભારતીય બીજ લખી લેશું, તો ભારતીય બીજ છે રીંગણ, પાલક, મૂળા, પરવર, વાલોળ, ધાણા, કારેલા, મેથી, કેરી, સંતરા, બોર અને કેરા। હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે પરદેશી બીજ લખવાના, મરચા, બટાકા, મગફળી, ગવાર, કોબી, વટાણા અને સોયાબીન। અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે અવલોકન કરવાનું છે અને અહીં અવલોકનને નાનાથી મોટા ક્રમમાં લખવાનું છે। તો રાઈ નાની આવશે, પછી બાજરી, જીરું, ધાણા, મગ, ઘઉં, કપાસ, ચણા, મકાઈ, વાલ અને એરંડા। તો આવી રીતના સૌથી મોટા ક્રમમાં આપણે લખવાનું છે મિત્રો। અહીં એક પ્રવૃત્તિ કરવાની છે, મેં મારા ધોરણમાં કરાવી છે, તમારા સાહેબે તમને કરાવી હોય તો એના આધારે તમારે અહીંયા લખવાનું છે। તમને બીજ આવ્યા હોય એની તમારે તારીખ નોંધવાની છે, પ્રથમ ફણગો ફૂટ્યો હોય એની તારીખ નોંધવાની છે। તો આ વિદ્યાર્થી મિત્રો તમારા શિક્ષકની મદદથી તમારે લખવાનું છે। અહીંયા મિત્રો બીજના મુજબ આપણે વર્ગીકરણ કરવાનું છે, ગોળ બીજ તો સોયાબીન, વટાણા, બાજરી, રાય અને ધાણા। અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જે બીજ લીધા છે એનું જ આપણે વર્ગીકરણ કરવાનું છે। કારેલા, કંકોડા, ઘઉં અને વાલ ચપટા બીજ છે, લીસામાં એરંડા, મગ અને રાય, ખરબચડામાં ચણા, કપાસ, જીરું અને ઘઉં। અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલી વનસ્પતિઓનું વર્ગીકરણ કરવાનું છે કે કઈ કઈ વનસ્પતિને શું શું બીજની જરૂર પડે છે અને ડાયરેક્ટ વનસ્પતિ ઉગી જાય। હવે અહીંયા મિત્રો બીજ વિના ઉગતી વનસ્પતિ અને બીજ દ્વારા ઉગતી વનસ્પતિ। અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે થોડું આડું અવળું લખાઈ ગયું છે, એટલે બીજ વિના ઉગતી વનસ્પતિ તો આ ખાનામાં આપણે લખી છે। તો ગુલાબ છે એ કડીવાળી થઈ જાય છે, એટલે કેર છે એને પણ મિત્રો કેરનો ડાયરેક્ટ કટકો લાવીને વાવ્યો તો પણ ઉગી જાય છે। શેરડીના સાંઠાને આપણે વાવીએ તો ઉગે છે, શિંગોડાના મિત્રો કટકો લાવીએ તો પણ ઊગે છે, એવી રીતના ટીંડોળા પણ વેલા દ્વારા ઉગી જાય છે। હવે બીજ દ્વારા ઉગતી વનસ્પતિ, તો જામફળને ઉગવા માટે બીજ જોઈએ, આંબાને ઉગવા માટે રીંગણને, લીમડો અને દૂધીને। તો મિત્રો અહીંયા તમે ખાસ ધ્યાન આપજો, આજે આપણે વાક્યો છે થોડા આડાવરા લખાઈ ગયા છે, તો બીજ અહીંયા તમારે આ રીતના વાક્યો છે એ લખી દેવાના છે। હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો બીજને ઉગવા માટે જરૂરી પરિબળો, તો આકાશ જોઈએ, હવા જોઈએ, ગરમી જોઈએ, વરસાદ જોઈએ, પાણી જોઈએ, ઠંડી જોઈએ, જમીન જોઈએ અને માટી જોઈએ। આ તમામ વસ્તુ હોય તો બીજ ઉગી નીકળે છે। અહીંયા વિદ્યાર્થી મિત્રો બે ચિત્રો આપેલા છે, તેના આધારે તમારે લખવાનું છે। આ બીજ છે મિત્રો એ ઉગ્યું છે એટલે કે અંકુર પામતું ચિત્ર છે, અને આ બીજ જ્યારે મોટું થાય છે ત્યારે એના મૂળ જમીનમાં ઉતરે છે, તો એના વિશે આપણે અહીંયા લખીશું, એ તમે લખી લેવાનું છે। હવે વિદ્યાર્થી મિત્રો તમે જાણતા હોય તેવા હવા પાણી દ્વારા ફેલાતા બીજો, તો બાવળ, ગલગોટા હવા દ્વારા ફેલાય, પાણી દ્વારા કમળ અને બાવળ, પ્રાણીઓ દ્વારા ઘઉં, બાજરી, ચોખા, મકાઈ અને જવ। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ સ્વાધ્યાયપોથી જે છે અને 1-5 પાઠનું સોલ્યુશન પૂર્ણ થાય છે। આગળના વિડીયોની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો બીજા પાઠનું સોલ્યુશન જોઈશું। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહે।